વેલો સભામાં હાજર કરો. ગમે નાલે ગોચાવી વજીર હુકમ કરો. પાવાગઢ પર વિજય મેળવી અતિ પ્રસન્ન છો. માટે સારામાં સારી ગાને વાળી બોલાવો. જો હુકમ. शाबाश गाने वाली शाबाश. हाँ उधर हाँ. शाबाश गाने वाली शाबाश. પાવાગઢ પર વિજય હિન્દુ દેવીના પ્રતાપથી થયો છે. માટે પાવાગઢના છેલ્લા શિખર પર માતાજીનું સ્થાન છે. ત્યાં જઈને કોઈ અપવિત્ર કરવું નહીં, નહીતર ફતેહરાજ જેવો આપણો પણ વારો હશે. માટે રાજ ખજાના રાજમહેલ પર કબજો કરો. જો હુકમ. ईश्वर करावे संताप प्रथम पहला संभाळजो अंजाम आसो कणो ख्याल दिल माथी राखजो मोंगी सफल आ जिंदगी बार भरियो पावानो समय समय ते संभाळजो भाई समय समय ते संभाळजो अरे मारा पावाना शंखवरो तमने आज आ पावाना पता ही पूछे से भाई अरे कोई मानस जवाब देतो नहीं हो भाई खादा में बहुत पकवान खादा में बहुत पकवान હવે તો ઠેબા ખાવાના બાકી રહી ગયા पिता में जाम शराबना हो भाई पिता में जाम शराबना હવે તો જેલ ખાવાના બાકી રહી ગયા જેલ रयत रिबावी राकड़ी में भाई रयत रिबावी राकड़ी હવે તો रुदान करवाना बाकी रह गया भाई रुदान करवाना अरे ए जंगलना झाड़वाओ ए ए ए તમને આ પાવાગઢનો ફતેહ પૂછે છે તમારા રાજાને સલામી આપો સલામી આપો अरे जो आ जाणवाओ पण मने जोईने हसवा लाग्या पण भाई जारे माणसनी पड़ती दिशा आवे ने तारे आखी दुनिया हसे हो भाई आखी दुनिया हसे भाई
કાલ હતો હું રાજા પતાય, આજ મારો રંગ બદલાઈ ગયો જો હું એક સતાનો ભિખારી થઈ ગયો, ભિખારી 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 એક સતાનો ભિખારી થઈ ગયો ભાઈ, ભિખારી થઈ ગયો. હે મારી ભાવની, હે મહાજોગમાયા, હું જાણું છું મારી મારા કરેલા પાપની સજા હું ભોગવી રહ્યો છું મારી, પરંતુ મારી આવી દુર્દશાની અંદર માં એક વાર તારા દર્શનની આશા છે મારી, એક વાર તારા દર્શનની આશા છે માં, એક વાર દર્શન દે મારી, આ શ્રાપ માંથી મુક્તિ દે માં. હે મારા કુળની દેવી, તને પાવનો પતયમાં વંદન કરી કરીને કહું છું માં, એક વાર મને માફ કરી દે મારે. અરે પાવા, મેં તને ઘણો સમજાવ્યો પરંતુ તે મારી એક પણ વાત માની નહીં અને અંતે તારા જ કરેલા પાપ કર્મની આ સજા છે. મારે લાચાર બનીને તને શ્રાપ આપવો જ પડ્યો. મારા મુખમાંથી નીકળેલ શ્રાપ કદી પણ મિથ્યા નહોતા. સદા તો તારે ભોગવવી જ પડશે. હે મારી, હે મારી, સોરું કચરું થાય માં, હે મારી સોરું કચરું થાય હો માં, પણ માવતર કમાવતર ન થાય મારી, માવતર કમાવતર ન થાય મારી. હે મહાજોગમાયા, તું તો મારા કુળની દેવી છો માં. હે માં, આ જગત આપણા માથાના માનવીઓ કાલ સવારે એમ કહેશે કે જો પતાઈની કુળદેવીએ પોતાને માફ ન કર્યું માડી, આનું કલમ મને નહીં લાગે માં, તમને લાગશે માડી, તમને લાગશે. હું તો મહા તારો બાળક છું માડી, તારો બાળક છું માં. હે માં, એકવાર મને માફ કરી દે માં, એકવાર માફ કરી દે માં. હું તને હજારો વાર વંદન કરું છું માં, મને મારા ભૂલની સજા હવે તો મળી ગઈ માં, હવે તો મળી ગઈ મારી. એકવાર માફ કરો માં. હે માં કુળદેવી, જો તમે માફ નહીં કરો ને તો મારા પ્રાણને માં હું આયા તાગી દઈશ માં. બેટા પતે, હું માં છું ને એટલે તને મારતી નથી, પરંતુ મારા મુખમાંથી નીકળેલ શ્રાપ મિથ્યા કરવો એ તો દેવોને પણ દુર્લભ છે. મારા મુખમાંથી નીકળી ગયેલ શ્રાપ કદી આ જગતમાં કોઈથી મિથ્યા થાય નહીં. પરંતુ જા બેટા, મારા તને અંતરને આશીર્વાદ થઈ ગયા. આ પાવાગઢની ડુંગર પર છેલ્લા શિખર પર સદાયને માટે આ તારી મહાકાળીનો વાસ રહેશે અને ઉઘાડા ખડક સાથે હર દિન અને હંમેશ કાળા ભૈરવ ત્યાં ચોકી કરશે. દેશભરથી લાખો લોકો મારી માનતાએ આવશે. જે લોકો મન, કર્મ અને વચનથી મારી માનતાએ આવશે એના મનની દરેક મનોકામના આ ગઢ પાવાની દેવી કાળિકા પૂરી કરશે. એ હું તારા વચને બંધાવું છું. અને જ્યારે લોકો મારી માનતાએ આવશે ત્યારે મારી પાછળ તારું નામ લેવાશે
આવી રીતે મારા નામની પાછળ તારા નામને વગોવી અને આ દુનિયામાં મારી સાથે તારું નામ અમર થશે. જા, પાવાગઢની કાળકાનું તને આ વચન છે. હા માડી, ભલે માડી. બોલ મહાકાળી માતનો જય. અમારું નાટક અહીંયા પૂરું થાય છે અને અમારી કાંઈ પણ અમારા મંડળની ભૂલ થઈ હોય તો અમને ભૂલચૂક માફ કરજો. જય મહાકાળી. બોલ મહાકાળી માત.